વેલકમ ટુ શ્રીજી ફૂડ. હું છું મનીષા ઠક્કર. આજે આપણે બનાવીશું માવાના ગુલાબજાંબુ. ગુલાબજાંબુ ઘરે બનાવવા ઇઝી તો છે, પણ એને પરફેક્ટ બનાવવા માટે તમારે થોડી વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે, જે હું તમને વિડીયો દરમિયાન જણાવતી જઈશ. તો એ ટિપ્સ તમે ફોલો કરશો તો તમારા ગુલાબજાંબુ એકદમ સરસ બનશે. તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ. નવી નવી રેસીપી શીખવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકોન ઉપર ક્લિક કરી દો, જેથી દરેક નવા વિડીયોની જાણકારી મળતી રહે. હવે શ્રીજી ફૂડની એપ તમે ગૂગલ પ્લે સ્ટોર અને એપલ સ્ટોર પરથી પણ ડાઉનલોડ કરી શકો છો. સૌથી પહેલાં આપણે ગુલાબજાંબુમાં નાખવા માટે થોડું ફ્રેશ પનીર બનાવવાનું છે. જેના માટે મેં 500 ml ફૂલ ફેટનું દૂધ લઈને એને ગાળીને તપેલીમાં ગરમ કરવા માટે મૂકી દીધું છે. આ દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી એને ગરમ કરવાનું છે. તો દૂધમાં ઉભરો આવી ગયો છે. ગેસ બંધ કરી દેવાનો છે અને ગેસ બંધ કર્યા પછી પણ સતત આને 1 મિનિટ સુધી આપણે હલાવતા રહીશું, જેથી દૂધ 20% જેવું ઠંડુ થઈ જાય. તમે આને હલાવતા રહેશો એટલે આમાંથી જે વરાળ નીકળે છે એ ઓછી થઈ જશે. એકદમ ગરમ દૂધમાં ક્યારેય પણ આમાં ખટાશ નહીં નાખવાની, નહીં તો પનીર ચવડ થઈ જાય. તો તમે જોઈ શકો છો વરાળ નીકળતી ઓછી થઈ ગઈ છે. મેં આને 1 મિનિટ સુધી હલાવ્યું છે. હવે મેં આ એક વાટકીમાં 1.5 ચમચી વિનેગર અને 1.5 ચમચી પાણી મિક્સ કરી લીધું છે. ટોટલ 3 ચમચી આ મિશ્રણ છે. ધીરે ધીરે વિનેગરવાળું પાણી આમાં ઉમેરતા જવાનું છે અને હલકા હાથે આ રીતે એને હલાવવાનું છે. તમે દૂધને કેટલું ગરમ હોય એ ટેમ્પરેચરમાં ખટાશ ઉમેરો છો કે કેવી રીતે તમે એને હલાવો છો, આ બધી વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે પનીરને એકદમ સોફ્ટ બનાવવા માટે. તો આ બધી નાની નાની વસ્તુનું ધ્યાન રાખવાનું, તો જે પણ વસ્તુ તમે બનાવો એકદમ પરફેક્ટ બને. તો તમે જોઈ શકો છો હું એને હલકા હાથે જ એકદમ હલાવું છું અને ધીરે ધીરે આમાંથી પનીર અલગ થવા લાગ્યું છે. હજુ પણ 15 થી 20 સેકન્ડ હું એને આમાં જ રહેવા દઈશ, જેથી પનીર અને પાણી બંને સરસ રીતે અલગ થઈ જાય. તો તમે જોઈ શકો છો આ બધું પનીર આમાં અલગ થઈ ગયું છે. આ રીતનું ટેક્સચર આવે એ પછી એને ગાળી લેવાનું છે. તો મેં એક વાટકો અને બીજો કાણાવાળો વાટકો લીધો છે, જેમાં કોટનનું પાતળું કપડું પાથરી દેવાનું છે. કોઈ ડાર્ક કલરનું કોટનનું કપડું ના લેતા, નહીં તો જો એનો કલર નીકળશે તો એ પનીરમાં બેસી જશે. એટલે બને ત્યાં સુધી લાઇટ કલરનું કે વ્હાઇટ કલરનું કોટનનું પાતળું કપડું લેવાનું. એમાં જે આ પનીર આપણે બનાવ્યું છે એ બધું લઈ લેવાનું છે. હવે આ પનીરને ધોઈ લેવાનું છે. તો સાદું પાણી જ આમાં નાખવાનું છે. આપણે જે વિનેગરનો ઉપયોગ કર્યો છે એનો પૂરેપૂરો ટેસ્ટ આમાંથી જતો રહે એટલા માટે એને ધોવાનું હોય છે. તમારી પાસે જો વિનેગર નથી તો તમે લીંબુનો રસ અને પાણી મિક્સ કરીને પણ પનીર બનાવી શકો છો, પણ વિનેગરથી જે તમે પનીર બનાવશો એનું ટેક્સચર ખૂબ જ સરસ મળે છે. આ રીતે પાણી એમાં ઉમેરતા જવાનું છે ને આ પનીરને ધોતા જવાનું છે. લગભગ 2 થી 3 વાર એને આ રીતે ધોઈ લેવાનું છે. તમારે ડાયરેક્ટ નળ નીચે જો પનીરને ધોવું હોય તો પણ ધોઈ શકો છો. ચમચીની મદદથી એને થોડું થોડું દબાવતા રહેવાનું. પનીર ધોવાઈ જાય એ પછી આ કપડાની ગાંઠ મારી દેવાની છે અને ગાંઠ મારતા પહેલાં એમાં જે પણ પાણી છે એને તમારે બરાબર નીચોઈ લેવાનું છે. તો આ રીતે એને દબાવતા જજો. આપણે 2 થી 3 વાર પનીરને ધોયું છે એટલે આ ગરમ બિલકુલ પણ નહીં હોય, એટલે તમારાથી જેટલું એમાંથી પાણી નીકળે એટલું કાઢી લેવાનું અને એ પછી કપડાની ગાંઠ મારી દેવાની છે. આ રીતે ગાંઠ મારી દઈએ એ પછી એના ઉપર થોડું વજન મૂકવાનું, જેથી જે પણ પાણી પનીરમાં રહ્યું હોય એ બધું નીકળી જાય. અને આ રીતે વજન મૂકીને એને અડધો કલાક રહેવા દઈશું. અડધો કલાક પછી આપણે પનીરને આમાંથી કાઢીને ઉપયોગમાં લેવાનું છે. તો અડધો કલાક થઈ ગયો છે. આપણે કપડાની ગાંઠ ખોલી લઈશું અને પનીર જોઈ લઈએ કે કેવું સેટ થયું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આ પનીર બનીને તૈયાર છે અને આ એકદમ પોચું બને છે. હવે આમે 1 ચમચી સોજી લીધો છે. મોટો સોજી જે આવે છે, જે સોજીનો શીરો ને ઉપમા બનાવવા માટે ઉપયોગમાં લઈએ એ જ લેવાનો છે. અને એમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરીશું. સાદું પાણી જ લેવાનું છે. અને સોજી અને પાણી મિક્સ કરીને એને 10 મિનિટ માટે કે આપણે જ્યાં સુધી માવો મસળીએ ત્યાં સુધી એને સાઈડમાં રાખવાનું છે. તો મિક્સ થઈ ગયું છે, એને સાઈડમાં મૂકી દઉં છું. આ મેં 250 ગ્રામ ગુલાબજાંબુનો જે સ્પેશિયલ માવો આવે છે એ લીધો છે. ઘણી જગ્યાએ આને હરિયાળી માવો પણ કહે છે. આ કોઈ પણ માવાવાળાની દુકાને તમને મળી જશે. અને ખાસ ગુલાબજાંબુ માટેનો જે સ્પેશિયલ માવો આવે છે એ જ લેવાનો. સાદો માવો જે મીઠાઈ બનાવવા વાપરીએ એ નથી લેવાનો. અને જો માવો તમે લાવીને ફ્રીઝરમાં મૂકતા હો તો એને ઉપયોગમાં લેતા પહેલાં તમારે બહાર કાઢી લેવાનો ને રૂમ ટેમ્પરેચર પર આવે પછી એનો ઉપયોગમાં લેવાનો.
હું અત્યારે ડાયરેક્ટ એને કિચન પ્લેટફોર્મ ઉપર જ મસળવાની છું. તો કિચન પ્લેટફોર્મ મેં સાફ કરી લીધું છે. એમાં આપણે જે માવો લીધો છે એ લઈ લઈશું. તમારે કોઈ મોટા વાસણમાં એને મસળવો હોય તો પણ મસળી શકો. પહેલાં એને થોડો છૂટો કરી દઈશું. આ રીતે તમે એને છૂટો કરી દો. પછી એને હથેળીની મદદથી આ ભાગનો ઉપયોગ કરીને તમારે માવાને મસળવાનો છે. અને માવો ખાસ રૂમ ટેમ્પરેચરનો હોવો ખૂબ જ જરૂરી છે. માવાના ગુલાબજાંબુ જ્યારે પણ તમે બનાવો તો સૌથી પહેલાં તો એનો માવો પરફેક્ટ હોવો જરૂરી છે. બીજું, એને જે મસળવાની પ્રોસેસ છે એ પ્રોપર હોવી જોઈએ. ત્રીજું, તમે એને કેવા ઘીના ટેમ્પરેચર ઉપર કે કેવી ગેસની ફ્લેમ ઉપર એને ફ્રાય કરો છો એ. અને ચોથું, જેની તમે સુગર સિરપ બનાવો કે ચાસણી બનાવો એ. તો આ માવાને મેં 4 થી 5 મિનિટ માટે મસળી લીધો છે. હવે જે પનીર બનાવ્યું હતું એને મસળવાનું છે. તો એને મસળતા પહેલાં થોડું એને હાથથી છૂટું કરી દેવાનું છે. ઘણા લોકોને એવું થાય કે આટલા પનીર માટે કેમ બનાવવાનું, એના કરતાં માર્કેટમાંથી રેડી લાવીને આમાં મિક્સ કરીએ તો. પણ એ ક્યારેય પણ નહીં ચાલે. માર્કેટનું પનીર ગુલાબજાંબુ બનાવવામાં ના ચાલે. એને આ રીતે ફ્રેશ બનાવીને જ ઉપયોગમાં લેશો તો એ માવાની સાથે સરસ રીતે મિક્સ થઈ જશે. અને એનો જે પરફેક્ટ ટેસ્ટ મળવો જોઈએ એ ફ્રેશ પનીરથી જ મળે. એટલે ભલે આ રીતનું થોડું બનાવવું પડે પનીર, પણ ઘરે જ બનાવવાનું. અને એને પણ હથેળીની મદદથી જ આ રીતે તમારે મસળતા જવાનું છે. અત્યારે તમે જુઓ છો આ પનીર એકદમ છૂટું છે, પણ જેમ જેમ તમે એને મસળશો એમાં બાઇન્ડિંગ આવતું જશે અને મિક્સ થતું જશે. અને 2 થી 3 જ મિનિટ મસળવું પડશે કેમ કે ક્વોન્ટિટી ઓછી છે. આ રીતે બાઇન્ડ થાય એટલે માવો એમાં મિક્સ કરી દેવાનો છે. હવે એને રફલી થોડું 1-8 મિનિટ મિક્સ કરી લઈશું કે માવો ને પનીર સરસ રીતે મિક્સ થઈ જાય. બંનેને અલગ અલગ જ મસળવાનું. અને એ બંને મિક્સ થઈ જાય એ પછી જે પલાળેલો સોજી હતો એ આમાં ઉમેરી દઈશું. આની સાથે જ આપણે 2 નાની ચમચી મિલ્ક પાવડર ઉમેરીશું. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. મેંદો ઉમેરવાનો છે. તો અત્યારે હું 2 ચમચી મેંદો ઉમેરું છું. આની સાથે જ આપણને જોઈશે બેકિંગ પાવડર. બેકિંગ સોડા નથી લેવાનો, બેકિંગ પાવડર મેં લીધો છે. જે આપણે કેક બનાવવા માટે ઉપયોગમાં લઈએ એ લેવાનો છે. અને 1/4 ટીસ્પૂન બેકિંગ પાવડર મેં આમાં નાખ્યો છે. હવે આ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અત્યારે જે પણ વસ્તુ આપણે ઉમેરી આમાં એ બધી કોરી છે એટલે એને માવાની સાથે મિક્સ કરવામાં થોડો સમય લાગશે. પણ જેમ આપણે લોટ બાંધતા હોઈએ છીએ એ રીતે તમારે આને મિક્સ કરવાનું. તો ખૂબ જ ઓછા ટાઈમમાં સરળતાથી એ મિક્સ થઈ જશે. બધી વસ્તુ પ્રોપર મિક્સ થવી ખૂબ જ જરૂરી છે. અને તમને જો લાગે કે માવામાં કે પનીર જે આપણે બનાવ્યું એમાં થોડું ઘણું પણ મોઇશ્ચર છે તો તમારે 1 ચમચી મેંદો બીજો એડ કરવો હોય તો એડ કરી શકો છો. મેં અત્યારે નથી એડ કર્યો. તો તમે જોઈ શકો છો આ સરસ રીતે મિક્સ થવા લાગ્યું છે. આ રીતે એને તવીથાની મદદથી કે સ્ક્રેપરની મદદથી મિક્સ કરી લેવાનો. અને હવે હથેળીની મદદથી તમારે આને આ રીતે મસળવાનું છે. આ ખૂબ જ જરૂરી છે એને આ રીતે મસળવું. તો હાથમાંથી એને ઉખાડતા જવાનું છે અને સરસ રીતે મસળવાનું છે. તમે જેટલું એને મસળશો એટલું એકદમ સુવાળો થઈ જશે ને એમાંથી જે ગુલાબજાંબુ બનશે એ ખૂબ જ સરસ એકદમ પોચા બનશે. તમે જેમ જેમ એને મસળશો આ રીતે એકદમ એ મિક્સ થઈ ગયો હશે. તો મને આટલા માવાને મસળતા લગભગ 5 થી 7 મિનિટ જેવો સમય લાગ્યો છે. અને તમે જોઈ શકો છો સેમ આ પરોઠાના લોટ જેવું આનું ટેક્સચર આવી ગયું છે. આ રીતે એનું ટેક્સચર આવે એ પછી એના ઉપર થોડું ભીનું હોય એવું કપડું કોટનનું ઢાંકી દેવાનું છે જેથી સુકાઈ ના જાય. એના ઉપર એક વાટકો મૂકી દઈશું. તો હવે આપણે ચાસણી બનાવીએ. ચાસણી બનાવવા માટે મેં એક સ્ટીલના વાસણમાં 300 ગ્રામ ખાંડ લીધી છે. ખાંડમાં 1.5 કપ પાણી ઉમેરીશું. પ્રોપર ખાંડ અને પાણીનું મેઝરમેન્ટ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ખાંડ અને પાણી તમે મિક્સ કરી લો એ પછી ગેસ ચાલુ કરીને આને ગરમ થવા દેવાનું છે. ઘણા લોકોની કમેન્ટ હોય છે કે અમારાથી ગુલાબજાંબુની જે ચાસણી હોય છે એ પ્રોપર નથી બનતી. તો તમે આ સ્ટેપ ખાસ ધ્યાન રાખજો. આ બધા થોડું જ આ પાણી ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલું દૂધ ઉમેરવાનું છે. દૂધ ઉમેરવાથી જે પણ કંઈ કચરો કે મેલ ખાંડમાં હશે તો એ પાણીની સાથે ઉકળીને ઉપર આવી જશે. તો તમે જોઈ શકો છો જેમ જેમ આ ચાસણી ઉકળે છે એમ બધો મેલ ઉપર આવી ગયો છે. હવે આ ટાઈમે જો તમારે ચમચાની મદદથી આ મેલ હટાઈને ડીશમાં લેવો છે તો પણ લઈ શકો. અને જો એને ગળણીથી ગાળીને બીજા વાસણમાં લઈ લેવી છે આ ચાસણી તો પણ એવું પણ કરી શકો તમે. અત્યારે હું ચમચાની મદદથી જ આ જે બધો મેલ ઉપર આવ્યો છે એને હટાવી લઉં છું.
તો તમે જોઈ શકો છો આ ચાસણી એકદમ સરસ ચોખ્ખી થઈ ગઈ છે. આમાં અડધી ચમચી ઇલાયચી જાયફળનો પાવડર ઉમેરીશું અને સાથે જ 15 થી 20 તાતણા કેસર ઉમેરીશું. તમારે જો રોઝ વોટર કે કેવરા વોટર આમાં ઉમેરવું હોય તો છેલ્લે ઉમેરી શકો છો. મેં કેસર ઇલાયચીનું ફ્લેવર રાખ્યું છે આ ચાસણીમાં. હવે આને હાઈ ફ્લેમ ઉપર 3 થી 4 મિનિટ માટે ઉકળવા દેવાનો છે. ચાસણીને કોઈ તાર બને ત્યાં સુધી આપણે ઉકાળવાની નથી હોતી. એટલે હાઈ ફ્લેમ ઉપર ખાંડ ઓગળે પછી 3 થી 4 મિનિટ ઉકાળો એટલે આ સરસ રીતે આની ચાસણી બનીને તૈયાર થઈ જાય. જો એ પ્રોપર ના ઉકળે તો એનું પાણી જેવું એકદમ ટેસ્ટ રહે ને જો વધારે ઉકળી જાય તો એ ગુલાબજાંબુમાં પ્રોપર રીતે અંદર સોક ના થાય. તો લગભગ 4 મિનિટ પછી મેં ચાસણીને એક ડીશમાં લઈ લીધી હતી અને ઠંડી થાય એટલે આ રીતે ચેક કરવાની. એ તમને હાથમાં એકદમ ચીકણું ચીકણું લાગે પણ એમાં કોઈ તાર ના બનતો હોય તો આ રીતનું એનું ટેક્સચર આવે એટલે સમજી જવું કે આ ગુલાબજાંબુની જે ચાસણી છે એ બનીને તૈયાર છે. તમે જોશો તો એનું ટેક્સચર તો આ રીતનું જ તમને લાગતું હશે અને કેસરનો કલર પણ આમાં ખૂબ જ સરસ આવી ગયો છે. તો હવે હું ગેસ બંધ કરી દઉં છું અને આને ગેસ ઉપર જ રહેવા દઈશ જેથી એ થોડી હુંફાળી રહે. જ્યાં સુધી આપણે ચાસણી બનાવી ત્યાં સુધી આ માવો પણ સરસ રીતે સેટ થઈ ગયો છે. તમને નજીકથી પણ આનું ટેક્સચર બતાવું તો તમે જોઈ શકો છો જેવો આપણે પરોઠાનો લોટ બાંધીએ છીએ સેમ એવું જ આનું ટેક્સચર છે. અને તમને લાગે કે થોડો વધારે ટાઈમ તમે આને ઢાંકીને રાખ્યો છે કે સુકાઈ ગયો છે તો થોડો પાણીવાળો હાથ કરીને પણ તમે આ માવાને મસળી શકો છો. હવે આમાંથી જે પણ સાઇઝના તમારે ગુલાબજાંબુ બનાવવા છે એવડા નાના નાના એના ગોળા બનાવી લેવાના અને આમાં બને ત્યાં સુધી ક્રેક ના રહે એનું ખાસ ધ્યાન રાખજો. અને હજુ આ તળાય ત્યારે થોડા ફૂલે અને ચાસણીમાં ગયા પછી પણ ફૂલે એટલે મેં આ સાઇઝ અત્યારે ગુલાબજાંબુની રાખી છે. તો આ રીતે ગોળા બનાવીને પહેલાં તૈયાર કરી લેવાના છે અને મેં કીધું એ પ્રમાણે ટ્રાય કરજો કે આમાં ક્રેક ના રહે. આ રીતે તમે મસળશો એટલે સરસ રીતે એમાંથી ગોળા બનીને તૈયાર થઈ જશે. તો પહેલાં બધા ગોળા હું આ રીતે બનાવીને તૈયાર કરી લઉં છું. મેં અહીંયા ચોખ્ખું ઘી ગરમ કરવા માટે મૂક્યું છે કેમ કે માવાના ગુલાબજાંબુ જો તમે ઘીમાં તળશો તો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. પણ જો તમારે તેલ ઉપયોગમાં લેવું હોય તો લઈ શકો તો સનફ્લાવર તેલ લેજો અને ઘી થોડુંક જ ગરમ થાય એટલે આ ગુલાબજાંબુ એમાં મૂકવાના. તમે જોઈ શકો છો મેં ગુલાબજાંબુ મૂક્યા એટલે એની બાજુમાં એકદમ ધીરે ધીરે અને એકદમ થોડા થોડા દાણા દેખાય છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. આને ધીમા ગેસ ઉપર જ તળાવવા દેવાના છે. જો તમે મીડિયમ ફ્લેમ પર કે હાઈ ફ્લેમ ઉપર આને તળશો તો આ માવાના ગુલાબજાંબુ ઉપરથી તો તમને સરસ કલરના દેખાશે પણ અંદરથી એકદમ કાચા હશે ને ઘણા લોકોની જે કમેન્ટ હોય છે કે અંદર અમુકવાર પેલા ઠળિયા જેવો કડક ભાગ નીકળતો હોય છે તો એ ગુલાબજાંબુ પ્રોપર ના તળાય ત્યારે જ એ વચ્ચેનો ભાગ થોડો કડક રહેતો હોય. તો તમે પેકેટના ગુલાબજાંબુ બનાવો કે આ રીતે માવાના ગેસની ફ્લેમનું અને જે ઓઇલ કે ઘી ઉપયોગમાં લો એના ટેમ્પરેચરનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી હોય છે. અને આને આ રીતે કોઈ લાકડાના સ્પેચ્યુલા કે તવીથાની મદદથી આ રીતે હલાવજો જેથી ગુલાબજાંબુ ફરતા રહેશે ઘીની સાથે અને બધી સાઈડથી એનો એકદમ સરસ પરફેક્ટ કલર મળશે. તો તમે જોઈ શકો છો આ સરસ રીતે તળાતા જાય છે અને આટલા ગુલાબજાંબુને તળવામાં લગભગ 12 થી 15 મિનિટ જેવો સમય થઈ જતો હોય છે. તો આને તળવામાં સહેજ પણ ઉતાવળ ના કરતા જો તમારે પરફેક્ટ રિઝલ્ટ જોઈએ છે તો અત્યારે આનો લાઇટ બ્રાઉન કલર આવ્યો છે પણ આ ચાસણીમાં ગયા પછી થોડા લાઇટ કલરના થઈ જાય એટલે હજુ પણ આને હું સહેજવાર તળાવવા દઈશ જેથી જે પરફેક્ટ કલર આપણને બહાર જેવો જોઈએ છે એ મળે. એટલે ચાસણીમાં નાખો એટલે લાઇટ કલર થાય એટલે એ પ્રમાણેનું કલર તમારે ધ્યાનમાં રાખીને આને તળવાના. તો આ થોડો ડાર્ક બ્રાઉન કલર થયો છે આનો અને આ ટાઈમે હવે હું આને કાઢી લઈશ. તમને લાઇટ કલરના જાંબુ પસંદ હોય તો થોડો લાઇટ કલર પણ રાખી શકો. આને ઘીમાંથી કાઢીને ડાયરેક્ટ જ ચાસણીમાં નાખવાના છે અને જ્યારે પણ ગુલાબજાંબુ આપણે ચાસણીમાં નાખીએ ત્યારે ચાસણી એની થોડી હુંફાળી હોવી ખૂબ જ જરૂરી છે. તો આ રીતે હું બીજા પણ જાંબુને તળી લઈશ અને એને ચાસણીમાં આ રીતે ડુબાડી દો ચમચાની મદદથી એના ઉપર ચાસણી થોડી નાખી દેવાની છે. તમને લાગે કે એની ચાસણી ઠંડી થઈ ગઈ છે તો ગેસ ચાલુ કરીને એને સહેજ ગરમ કરી લેજો પણ ઠંડી ચાસણીમાં ગુલાબજાંબુ નથી નાખવાના. જ્યારે પણ ગુલાબજાંબુ તળીને એમાં નાખીએ ત્યારે ચાસણી હુંફાળી હોવી જોઈએ. તો અમે બીજા ગુલાબજાંબુ પણ તળી લીધા છે અને એને તળીને ડાયરેક્ટ જ કોઈ પ્લેટમાં કાઢવાના નથી. ડાયરેક્ટ એને ચાસણીમાં જ આપણે નાખી દઈશું. તો તમે જોઈ શકો છો આ ગુલાબજાંબુ મેં બધા ચાસણીમાં નાખી દીધા છે અને જેમ જેમ આમાં ચાસણી
પીવાતી જશે એમ ગુલાબજાંબુ ફૂલતા જશે. તો હવે આ ગરમ જ છે, આ ટાઈમે હું આના ઉપર એક ઢાંકણ ઢાંકી દઈશ અને ઢાંકણ ઢાંકીને આ એકદમ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી રહેવા દેવાના. તો લગભગ 2 થી 3 કલાક જેવો સમય થયો છે અને તમે જોઈ શકો છો આ ગુલાબજાંબુ એકદમ સરસ ફૂલી ગયા છે. પૂરેપૂરી જે ચાસણી હતી એ ગુલાબજાંબુએ એબ્ઝોર્બ કરી લીધી છે. તો આનો કલર પણ સરસ આવ્યો છે અને આ એકદમ સરસ પોચા બન્યા છે. તો આમાંથી એક ગુલાબજાંબુ હું કટ કરીને પણ તમને બતાવું છું કે અંદરથી પણ આનું ટેક્સચર કેવું છે. તો તમે જોઈ શકો છો આ એકદમ પોચા છે અને મેં કીધું એ પ્રમાણે છેક અંદર સુધી આમાં ચાસણી ગઈ છે. સાથે જ આમાં વચ્ચે સહેજ પણ કડક ભાગ પણ નથી રહેતો. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને આજની રેસીપી? અને હજુ પણ તમને આ રેસીપીના રિલેટેડ કોઈ કન્ફ્યુઝન કે ક્વેરી હોય તો તમે મને નીચે કમેન્ટ બોક્સમાં કે મારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પણ પૂછી શકો છો. આઈ હોપ તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે.